આપણે જે નેક્સ્ટ લર્ન કરવાનું છે એ છે કી ફોર સક્સેસ. તો કીઝ ફોર સક્સેસ, તો સક્સેસ માટે કઈ કીઝ છે એની જરૂર પડતી હોય છે. તો એડપ્ટેબિલિટી responding effectively to change has become recognized as a necessary skills for the leaders of all kind of organization. તો અલગ અલગ ટાઈપ્સના ઓર્ગેનાઇઝેશન છે જેની અંદર આ સ્કિલ્સની જરૂર પડતી હોય છે. તો આ નેસેસરી સ્કિલ્સ છે. what is it that allows some people to move through the stages of the transition and adjustment to change better than others? બીજા લોકો બધા લોકો છે એ બધી ટેકનોલોજીમાં એડજસ્ટ કરતા જ હોય છે, બટ આપણે એ લોકોથી અલગ કઈ રીતે એડજસ્ટ કરી શકીએ જેનાથી આપણને પણ બેનિફિટ થાય, બરાબર છે. તો એ જે ટ્રાન્ઝિશન્સ છે, સ્ટેજ ઓફ ટ્રાન્ઝિશન્સ છે એ શું છે? તો આન્સર સીમ્સ ટુ બી 3 કાઇન્ડ્સ ઓફ ફ્લેક્સિબિલિટી. તો 3 અલગ અલગ પ્રકારની ફ્લેક્સિબિલિટી છે એ આપેલી છે. ફર્સ્ટ છે કોગ્નિટિવ ફ્લેક્સિબિલિટી. તો કોગ્નિટિવ ફ્લેક્સિબિલિટી ઇઝ ધ એબિલિટી ટુ યુઝ ડિફરન્ટ થિંકિંગ સ્ટ્રેટેજીસ એન્ડ મેન્ટલ ફ્રેમવર્ક્સ. તો મેન્ટલ ફ્રેમવર્ક છે અને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્ટ્રેટેજીસ છે કે જે આપણે લર્ન કરવાની છે. અને એબિલિટી છે કે આપણે કોઈ પણ થિંગ્સ છે જે ચેન્જ થાય છે તો આપણે એનામાંથી પણ કંઈક શીખી અને કંઈક ગ્રોથ છે કરી શકીએ. તો વેઝ ટુ પ્રેક્ટિસ કોગ્નિટિવ ફ્લેક્સિબિલિટી. તો કોગ્નિટિવ ફ્લેક્સિબિલિટીઝ છે એના અલગ અલગ ટાઈપના વેઝ છે જે આપણે લર્ન કરવાના છે. બીકમ ચાઇલ્ડ લાઇક ઇન ક્યુરિયોસિટી, વન્ડર, એક્સપ્લોર એન્ડ કન્સિડર બિફોર યુ જજ એન્ડ ડિસાઇડ. તો તમે જજ કરો અને ડિસાઇડ કરો એની પહેલાં જ તમારે આ બધું છે કરવાનું છે. જેમ કે ક્યુરિયોસિટી હોવી જોઈએ, જેમ કે તમને કંઈક જાણવાની ક્યુરિયોસિટી હોય તો તમે બધું છે એ પ્રોપર કરી શકો. એક્સેપ્ટ ધ ડિફરન્સ છે, બે વસ્તુ વચ્ચેનો ડિફરન્સ છે એ એક્સેપ્ટ કરવાનો છે. હેવ અ પ્લાન ફોર પ્રોબ્લેમ્સ બટ ડોન્ટ ગેટ ટુ અટેચ્ડ ટુ અ સિંગલ પ્લાન ઓર સ્ટ્રેટેજી. તો તમે જે પ્લાન જે છે સિંગલ પ્લાન છે અથવા તો સ્ટ્રેટેજી છે એનાથી એટલા બધા અટેચ ન થઈ જાઓ કે તમે બીજી વસ્તુને એક્સેપ્ટ ન કરી શકો. વેરિયસ ટાઈપ્સ ઓફ સ્ટ્રેટેજી અને પ્લાન્સ છે એડોપ્ટ કરવા જોઈએ. અન્ડરસ્ટેન્ડ રેઝિસ્ટન્સ એન્ડ વેર ઇટ ઇઝ કમિંગ ફ્રોમ. તો જે રેઝિસ્ટન્સ છે અથવા જે અડચણ આવે છે, બરોબર છે, તો એને તમે જાણો ને કઈ જગ્યાએથી આવે છે એ સોર્સમાંથી જ એને રિમૂવ કરી દો. કીપ યોર આઈઝ ઓપન. તમારી આઈઝ ઓપન રાખવાની. કોમ્પિટિટર્સ છે જોવાના, માર્કેટ જોવાનું, તમારું પોતાની કંપનીના ઇન્ટરપર્સનલ ટ્રાન્ઝેક્શન્સ જોવાના. કમિટ ટુ લર્નિંગ, એક્સપેરિમેન્ટ, ટેસ્ટ એન્ડ ટ્રાય. તમારે ટેસ્ટ એન્ડ ટ્રાય મીન્સ કે કોઈ પણ વસ્તુ છે તો આપણે ટ્રાયલ એન્ડ એરર કરતા હોય છે કે આ વસ્તુ થાય તો બરોબર છે, ન થાય તો ઇટ્સ ઓકે. તો એક્સપેરિમેન્ટ કરવાનું, લર્નિંગ, ઘણું બધું લર્નિંગ કરવાનું. તો આ બધું છે એ કમિટમેન્ટ હોવા જોઈએ. તો આપણે આ વસ્તુ છે આ સ્કિલ ડેવલપ થઈ શકે અને સક્સેસ મળી શકે. નેક્સ્ટ છે ઇમોશનલ ફ્લેક્સિબિલિટી. ઇમોશનલ flexibility is the ability to vary your approach to dealing with your own emotions and those orders. તો જે ઓર્ડર આપણને આપવામાં આવેલો છે, જે કમિટમેન્ટ્સ છે એ પૂરા કરવાની સાથે સાથે આપણા ઇમોશન્સ પણ મેન્ટેન કરવાના છે. તો વેઝ ટુ પ્રેક્ટિસ ધ કોગ્નિટિવ ફ્લેક્સિબિલિટી. તો કોગ્નિટિવ નથી, ઇમોશનલ ફ્લેક્સિબિલિટી છે ત્યાં તમારે ચેન્જ કરવાનું છે. તો એની અંદર છે ક્રિએટ સપોર્ટ સિસ્ટમ, મેન્ટર્સ, ફ્રેન્ડ્સ, કોચીસ, ટ્રસ્ટેડ પિયર્સ એટસેટ્રા. તો આવી રીતે તમારો સપોર્ટ છે એ સપોર્ટ ક્રિએટ કરવાનું છે, બરાબર છે. ઇમોશનલ સપોર્ટ હશે તો તમે કોઈ પણ વસ્તુ છે એ પ્રોપર કરી શકશો. કમિટ ટુ ફીડબેક. તો તમે જે સ્ટ્રેટેજી અપનાવી લીધી, ઇમ્પ્લિમેન્ટ કરી લીધી, તેના આફ્ટર તમારે ફીડબેક આપવા માટે કમિટ કરવાનું છે. તો ફીડબેક આપશો તો આપણે કંઈક ચેન્જીસ લઈ આવી શકશું, જો પ્રોપર નથી તો. બી ક્લિયર, મેક ડિસિઝન્સ એન્ડ એક્ટ ડિસિઝિવલી. તો તમારે તમારા ગોલથી ક્લિયર રહેવાનું છે, તમારે ડિસિઝન્સ બનાવવાના છે, એની સાથે સાથે એક્ટ એવો કરવાનો છે કે જે ગ્રોથમાં હેલ્પ કરી શકે, સક્સેસ માટે હેલ્પ કરી શકે. અવોઇડ બુલડોઝિંગ ચેન્જ. બુલડોઝિંગ ચેન્જ મીન્સ કે છે એવા ચેન્જ કે જે તમારી સક્સેસને રોકી રાખે, રેઝિસ્ટ કરે, બરાબર છે. તો એવા જે ચેન્જ છે એ તમારે એને ચેન્જને તમારે એક્સેપ્ટ નથી કરવાના, બરાબર છે, એને અવોઇડ કરવાના છે. જો એવા ચેન્જ તમે એક્સેપ્ટ કરશો તો તમને ફ્યુચરમાં પ્રોબ્લેમ કરી શકશે, બરાબર છે. તો તમારે કોઈ પણ ક્વેશ્ચન આવે છે તો એના આન્સર છે એ એકદમ શાંતિથી તમારે આન્સર આપવાના છે, અથવા તો પેશન્ટલી સાંભળવાનું પહેલાં તો. તેના આફ્ટર તમારે છે એને આન્સર આપવાના છે અને એક્સપ્લેન કરવાનું છે, બરાબર છે, એ ક્વેશ્ચન. અને રેઝિસ્ટન્સ કઈ રીતે, તો તમને એ વસ્તુથી રેઝિસ્ટન્સ છે તો એ વસ્તુને અવોઇડ કરી દેવાની. ફાઇન્ડ વેઝ ટુ મોટિવેટ. તો તમારે મોટિવેશન માટેના વેઝ છે ફાઇન્ડ આઉટ કરવાના છે. કન્ફ્રન્ટ પ્રોબ્લેમ ઇન્ડિવિજ્યુઅલ્સ. તો ઇન્ડિવિજ્યુઅલના પ્રોબ્લેમ છે જે આવે છે તો એઝ અ લીડર તમારે એ પણ સોલ્વ કરવાના છે. કોલોબરેટની મીન્સ કે તમારે બીજા સાથે જોડાવાનું, ઇન્વોલ્વ થવાનું, બરાબર છે, કે જે તમને આગળ સક્સેસમાં હેલ્પ કરી શકે. ડિસ્પોઝિશનલ એન્ડ પર્સનાલિટી બેસ્ડ ફ્લેક્સિબિલિટી. બરાબર, તમે એને ડિસ્પોઝિશનલ પણ કરી શકો અથવા તો પર્સનાલિટી બેસ્ડ ફ્લેક્સિબિલિટી.
that is the ability to remain optimistic and at the same time realistic. તો રિયલિસ્ટિક તમારે રિયલ સિચ્યુએશન પણ જોવાની છે, તમારે આશાવાદી બનવું જરૂરી છે. ઓપ્ટિમિસ્ટિક મીન્સ કે આશાવાદી બનવું જરૂરી છે, પણ રિયલ સિચ્યુએશન એ કન્સિડર કરવાની કે તમે જે આશા રાખો છો એ તમે અચીવ કરી શકશો કે નહીં. એ રિયલ સિચ્યુએશન ઉપરથી ખ્યાલ આવે તો એના પણ અલગ અલગ વેઝ ઓફ પ્રેક્ટિસ છે. એમાં તમારે લખવાનું છે ડિસ્પોઝિશનલ. બી જેન્યુન, તો તમારે જેન્યુન બનવાનું કે સાચી વસ્તુને એક્સેપ્ટ કરવાની. બી સ્ટ્રેટ ફોરવર્ડ, કોઈ વસ્તુ છે એ ખોટી છે, નથી પોસિબલ, તો એ તમારે સામે જ કહી દેવાની. એક્સેપ્ટ ચેન્જ એઝ પોઝિટિવ, તો તમારે જે ચેન્જ છે એ પોઝિટિવલી એક્સેપ્ટ કરવાના છે, એવું નહીં કે નેગેટિવ માઇન્ડની અંદર છે ને એક્સેપ્ટ કરી લીધા તો ફ્યુચરની અંદર તમને રેઝિસ્ટન્સ બને. કાસ્ટ વાઇડ નેટ, ઇટ મીન્સ કે બિલ્ડ ગુડ રિલેશન એન્ડ નેટવર્ક, તમારા બધા સાથેના રિલેશન સારા રાખવાના. રિહર્સ, તો રિહર્સની અંદર આપણે એ રીતે કહી શકીએ કે નવી નવી વસ્તુઓ શીખવાની, નવા નવા આઈડિયાઝ છે અપનાવવા, તો એ છે રિહર્સ છે કે નવી સિચ્યુએશન માટે નવી થિંગ્સ લર્ન કરવાની. પે અટેન્શન ટુ લાઈફ બિયોન્ડ વર્ક, તો આપણે જે લાઈફ માટે જે છે અથવા તો વર્ક જે છે બરાબર છે કે જે આપણે આઉટ ઓફ ધી બોક્સ છે તો એની ઉપર પણ ટેન્શન આપવાનું અને એને અચીવ કરવાની ટ્રાય કરવાની. હાઉ ટુ ઇમ્પ્રૂવ ઓન ધ સ્કિલ્સ ઓફ અડોપ્ટેબિલિટી, તો આ સ્કિલને આપણે ઇમ્પ્રૂવ કઈ રીતે કરી શકીએ, એના માટેનું છે ઓબ્ઝર્વ એન્ડ મોનિટર ચેન્જીસ ઇન યોર એન્વાયરમેન્ટ. તો તમારે જે ચેન્જીસ થાય છે એ મોનિટર કરવાના, ઓબ્ઝર્વ કરવાના છે, એન્વાયરમેન્ટ ચેન્જીસ ઓબ્ઝર્વ કરવાના. દેન આફ્ટર બી વિલિંગ ટુ લર્ન, તો તમારે છે શીખવાની ઈચ્છા રાખવાની, નવું નવું શીખવાની ઈચ્છા રાખશો તો ચેન્જીસ એક્સેપ્ટ થશે. અવોઇડ પ્રોકાસ્ટિનેશન મીન્સ કે કોઈ વસ્તુ છે આપણે શીખવાની ના પાડી દઈએ, કોઈ વસ્તુ છે એને આપણે અડોપ્ટ કરવાની ના પાડી દઈએ તો એવું નથી કરવાનું, બરોબર છે. આપણે બધી વસ્તુ છે એને કન્સિડર કરવાની, એકનોલેજમેન્ટ કરવાની છે. એકનોલેજ ધેટ ધ ફેક્ટ ધેટ ચેન્જીસ આર બાઉન્ડ ટુ ઓકર, તો આપણે જે ચેન્જીસ આવે છે એને એકનોલેજ કરવાના અને એને એક્સેપ્ટ કરી શકીએ એવી રીતે એને આપણે એવી સિચ્યુએશન છે એને એડજસ્ટ કરવાની છે, બરાબર છે. નેક્સ્ટ છે અડોપ્ટેબિલિટી સ્કિલ્સ લિસ્ટ, તો અલગ અલગ લિસ્ટ આપવામાં આવેલું છે જે અડોપ્ટેબિલિટી સ્કિલ્સ છે. પહેલી છે સેલ્ફ મેનેજમેન્ટ સ્કિલ, તો પહેલાં તો આપણે આપણી જાતે મેનેજ કરવાનું, માનો કે એઝ અ લીડર છીએ તો આપણે લોકોને મેનેજ કરવાના છે, મેનેજમેન્ટ કરવાનું છે, બરાબર છે. તો સેલ્ફ મેનેજમેન્ટ સ્કિલ્સ. ડિસિઝન મેકિંગ સ્કિલ્સ, તો એટ અ ટાઈમ ડિસિઝન લેવાનું છે, આપણી પાસે કોઈ સજેશન માટેનો ટાઈમ નથી તો આપણે એ પણ એડજસ્ટ કરી શકતા હોવા જોઈએ. આપણી પાસે ડિસિઝન મેકિંગ સ્કિલ્સ હોવી જોઈએ કે જે રાઇટ ડિસિઝન આપણે લઈ શકીએ. કીપિંગ કામ ઇન ધ ફેસ ઓફ ડિફિકલ્ટી, તો આપણે ડિફિકલ્ટીના ફેસની અંદર કામ રહી શકતા હોવા જોઈએ, બરાબર છે. એવું નહીં કે આપણે પ્રેશરમાં આવીને કોઈ પણ ડિસિઝન લઈએ અને જે ફ્યુચરમાં આપણને અડચણ રૂપે આવે. પોઝિટિવ થિંકિંગ એન્ડ ઓપ્ટિમિઝમ, તો થિંકિંગ હંમેશા પોઝિટિવ રાખવાની, આશાવાદી બનવાનું જેનાથી આપણે સક્સેસ છે એના સુધી પહોંચી શકીએ. ચેન્જીસ એડજસ્ટ કરી શકીએ, એવું નહીં કે આ ચેન્જીસ આવેલા છે તો હવે આપણે કાંઈ કામ નહીં કરી શકીએ, એને પણ પોઝિટિવ લેવાના કે એનાથી આપણને આ બેનિફિટ થાય છે. એન્ડ લાસ્ટ છે બી ઓપન ટુ ન્યૂ આઈડિયાઝ એન્ડ ચેન્જીસ, તો આપણે નવા નવા આઈડિયાઝ છે, નવા નવા ચેન્જીસ છે એને આપણે એક્સેપ્ટ કરવા માટે આપણે ઓપન રહેવાનું કે ગમે ત્યારે કોઈ પણ વસ્તુ આવે છે તો એડજસ્ટ કરી શકીએ. તો અલગ અલગ ટાઈપની અડોપ્ટેબિલિટી સ્કિલ્સ છે જે આપણે લર્ન કરેલી છે અને આપણું આ ચેપ્ટર છે અહીંયા પૂરું થાય છે. થેન્ક યુ.